वडोदरा के वैक्सीन इंस्टीट्यूट ग्राउंड पर नवसारी की लड़की के साथ हुई सामूहिक दुष्कर्म की घटना अंतर्गत अहमदाबाद क्राइम ब्रांच के साथ 25 टीम अपराधियों को पकड़ने की दिशा में सघन कार्यवाही कर रही है। वलसाड़ रेलवे स्टेशन पर नवसारी की लड़की की आत्महत्या की हुई हालत में लाश बरामद होने की घटना में इसका सीधा कनेक्शन वडोदरा के साथ जुड़ा है, जिसमें आत्महत्या के दो दिन पहले वडोदरा के वैक्सीन इंस्टीट्यूट ग्राउंड पर लड़की के साथ दो रिक्शा में सवार वैसे युवक द्वारा लड़की का अपहरण करने के बाद उसे वैक्सीन ग्राउंड में ले जाते हुए सामूहिक दुष्कृत्य किया गया था। जो घटना के बाद नवसारी की लड़की के साथ बलात्कार करने वाले वैसे अपराधी युवकों को पकड़ने के लिए अहमदाबाद क्राइम ब्रांच के साथ अब 25 टीम जुट चुकी है, जिसमें टेक्निकल टीम द्वारा सघन तहकीकात की जा रही है। बहुचर्चित वैसे नवलखी दुष्कर्म केस के अपराधियों को पकड़ने की टीम नवसारी की लड़की के साथ अपराधियों को पकड़ने के लिए अब मैदान में आ चुकी है। तो अब ये देखना है कि ये केस कितने वक्त में सुलझाया जाता है और मृतक लड़की को कितने वक्त में न्याय दिलाते हुए अपराधियों को दर पकड़ा जाता है। तो वहीं वडोदरा रेलवे एसपी परीक्षिता राठौड़ भी ये कार्य में जुटते हुए जांच के दौरान उनके द्वारा पाई गई वैसी लड़की की डायरी में काफी चौंकाने वाले खुलासे बाहर आए हैं। दुष्कर्म का उल्लेख भी किया गया है, लेकिन मेडिकल रिपोर्ट आने के बाद दुष्कर्म हुआ था या नहीं उस बारे में ज्यादा जानकारी भी नहीं। तो वहीं लड़की के पास से बरामद की गई वैसी डायरी के बाद लड़की को मदद करने वाली वैसी उसकी सहेली और लड़की की मदद करने वाले वैसे बस चालक के साथ मिलते हुए अपराधियों को पकड़ने के लिए सघन तहकीकात जारी की है, जहां डीजीपी के आदेश के बाद अहमदाबाद क्राइम ब्रांच के पीआई अशरफ बलोच, पीआई हरित व्यास सहित उनके समग्र टीम द्वारा वडोदरा में आगमन करते हुए ये केस को गंभीरता से लेने के साथ फिलहाल लड़की के मेडिकल रिपोर्ट के इंतजार करने के बाद सघन तहकीकात की जाएगी। रे पोलीस स्टेशन में 4/11 रोज एक एक्सिडेंटल डेथ दाखल करवामां आव्यु छे, जेमा 18 वर्षनी दीकरीए ट्रेनना गुजरात क्वीनना डब्बामां गड़े फांसो खाईने आपघात करेलो हतो। जे अहींया बरोडामां ओएसिस करीने जे एनजीओ छे तेमां छेल्ला 2 वर्षथी रहती हती, एने नौकरी पण करती हती ने अभ्यास पण करती हती। तपास दरमियान एनी जे डेली डायरी जे लखती हती ए डायरी मळी छे, અને એ ડાયરીમાં 29/10 રોજ વડોદરામાં જે ગોત્રી પોલીસ સ્ટેશનની હદમાં જગદીશ ફરસાણની ગલીમાં આવેલું વેક્સિન ઇન્સ્ટિટ્યૂટનું જે ગ્રાઉન્ડ છે ત્યાં એની સાથે દુષ્કૃત્ય થયેલું હોય તેવું એણે વર્ણન કરેલું હતું, જેની તપાસ પીઆઈ ડાંગી ચલાવી રહ્યા હતા, સુપરવિઝન ડીવાયએસપી જાદવનું હતું। અને એ દરમિયાન તપાસ દરમિયાન કેટલીક બાબતોમાં એવું છે કે જે પોતે 29 તારીખે એની સાયકલ લઈને નીકળી હતી ત્યારે પાછળથી કોઈએ સાંજના 6:30 વાગ્યાની આજુબાજુ એની સાયકલને ટક્કર મારી અને પછી એને જબરજસ્તીથી રિક્ષામાં બેસાડી દીધી। 2 રિક્ષાવાળા હતા, એમાંથી એને આંખ પર, ગળા પર, મોઢા પર બધે દુપટ્ટો બાંધી દીધેલું, કપડું બાંધી દીધેલું હતું, અને કોઈ અજ્ઞાત જગ્યાએ એને લઈ ગયેલા હતા, અને જ્યાં એની સાથે દુષ્કૃત્ય થયેલા હોવાનું ડાયરી પરથી કંઈક અંશે જણાઈ આવ્યું છે, જેના પીએમ ડૉક્ટર પીએમ થયેલું છે પેનલ ડૉક્ટરથી, અને મેડિકલ રિપોર્ટ આવવાનો બાકી છે। એ સિવાય જે બધા સ્ટેટમેન્ટ સંસ્થાના છે બધાની પૂછપરછને ઇન્ટ્રોગેશન ચાલુ છે, અને નવસારીમાં પણ એના માતા પિતાના સ્ટેટમેન્ટ લેવાયા છે અને આ તપાસ ચાલુ છે। એની પૂછપરછ દરમિયાન એ દીકરીએ ત્યાં માતા પિતાને કોઈ જાણ કરી હોય એવું તપાસ દરમિયાન જણાઈ આવેલ નથી। ના, હજુ સુધી એના માતા પિતા વડોદરા આવ્યા નથી, એમના સ્ટેટમેન્ટ જે છે એ ત્યાં એમના ઘેર નવસારીમાં લેવામાં આવેલા છે। મેડમ, જે રીતના રેલવે ટ્રેનમાં જે યુવતીનો મૃતદેહ મળ્યો હતો એના આધારે શું ખરેખર લાગે છે કે આપઘાત કર્યો છે કે પછી કોઈ હત્યા કરી છે, શું લાગે છે? પીએમ થઈ ગયું છે, પેનલ ડોક્ટરથી પીએમ થયેલું છે, અને હાલના તબક્કે પેનલ ડોક્ટરથી થયેલા પીએમ રિપોર્ટમાં એને કોઈ આપઘાત છે એવું જ અત્યારે જણાઈ આવ્યું છે, એટલે એને કોઈ એનું મર્ડર થયેલું હોય કેવી કોઈ હકીકત જણાઈ આવી નથી। એની કોઈ તપાસ થઈ છે કે જેનાથી એવું એસ્ટાબ્લિશ થાય કે એના પર રેપ થયો છે? કારણ કે 10 દિવસ થઈ ગયા, જો ઘટનાને જોવા જઈએ તો 10 દિવસ થઈ ગયા, આપણી એવી પેનલ પોસ્ટમોર્ટમ તો ડેટ પછીની વાત છે, શરૂઆતના તબક્કે એને જે ડાયરી લખી છે એમાં 28 તારીખનો ઉલ્લેખ કરેલો હતો,
એ દિશામાં મારી એલસીબી એસઓજી ડીવાયએસપી અને સમગ્ર ટીમ લાગેલી હતી. 28 તારીખમાં અમને કોઈ ક્લુ મળી નથી, પણ પછી પાછળથી તપાસ દરમિયાન 28 ને પણ 29 તારીખની એક અમે ક્લુ મળી હતી એના પર રેપ થયેલો છે બાબતે. શરૂઆતના તબક્કેથી જ્યારે ડાયરી મળી હતી ત્યારથી જ તપાસ ચાલુ હતી, પણ 28 તારીખની તપાસ જે ટેકનિકલ સર્વેલન્સમાં અને બધી રીતે જોતા 28 તારીખમાં કોઈ ક્લુ નથી મળી. જે પછી ટેકનિકલ સર્વેલન્સમાં જ અમને ક્લુ મળી, જેમાં લાગ્યું કે આ છોકરીએ ભૂલથી 28 લખ્યું છે, ખરેખર 29 તારીખનો બનાવ બન્યો હોય. અને પછી એ દિશામાં 29 તારીખના બનાવમાં અમે આગળ વધ્યા ત્યારે અમને અમુક વિટનેસ પણ મળ્યા છે, અને એ વિટનેસના જે એણે જે સ્ટેટમેન્ટ આપ્યું છે એના આધારે તપાસ ચાલુ છે. યસ, એના વજાઇનલ સ્વેબ લેવામાં આવ્યા છે. મેમ, સૌ એરપોર્ટ ત્યાં પહોંચ્યા, એમને હેન્ડઓવર કરી યુવતીને, એમણે કીધું આવી ઘટના બની છે, એણે મને જણાવ્યું છે તમે હાલ પોલીસ કાર્યવાહી કરો. મેન્ટોરે કીધું કે અમારે આ મામલે કોઈ પોલીસ કાર્યવાહી કરવું નથી. આવું સ્ટેટમેન્ટ એ ડ્રાઈવરનું છે તો નેગ્લિજન્સી કેટલી મોટી એ મહિલાની કહેવાય, એમની સામે શું સખત પગલાં લેવાશે? ચોક્કસ, એ મેં તમને શરૂઆતમાં પણ જ વાત કરી કે જે પણ સંસ્થા તરફથી જે પણ નેગ્લિજન્સી બેદરકારી જે પણ દાખવવામાં આવી છે એને ગંભીરતાથી અમે લીધી છે અને લઈશું, અને એની સામે ચોક્કસ લાગશે અમે એક્શન પણ લઈશું. યસ, તપાસ કોણ કરશે હવે? કેમ કે રેલવે દાખલ થઈ છે, હવે દુષ્કર્મનો મામલો સામે આવી ગયો છે અને ઘટના બની છે ગોત્રી પોલીસ વિસ્તારમાં, તપાસ રેલવે પોલીસ કરશે કે વડોદરા શહેર પોલીસ કરશે? ના, હાલ તો એ બાબતે જે અમારી જે એડીની તપાસ ચાલુ છે એ જ કન્ટિન્યુ છે, અને એમાં પીઆઈ અમારા સીપીઆઈ જે છે એ જ તપાસ કરી રહ્યા છે. ના, એક 18 વર્ષની દીકરીને આપઘાત કરવો પડે એવો બનાવ જયારે બન્યો છે, એટલે બહુ શરૂઆતના તબક્કેથી એક્સિડેન્ટલ ડેથ હતું, છતાં પણ એમાં પીઆઈ ને તપાસ આપવામાં આવેલી હતી. એડીની તપાસ પીઆઈ ને સોંપવામાં મારા તરફથી આપવામાં આવી હતી. પહેલા જ દિવસથી એનું સુપરવિઝન ડીવાયએસપી જાદવ કરતા હતા, અને હું પોતે પણ પર્સનલી આનું રેગ્યુલરલી ફોલોઅપ લેતી હતી, અને એલસીબીને આમાં અને એસઓજીના સ્કવોડને પણ પહેલા દિવસથી જ ઇન્વોલ્વ કરેલા હતો, એટલે અમે પહેલા દિવસથી જ આને ખૂબ ગંભીરતાથી લઈને એની તપાસ કરી છે. પહેલેથી જ શંકાના દાયરામાં આવે છે, એને એવું કહેવાય છે કે એસએમએસ પણ કર્યો હતો ઓએસિસ જે પીડિતા છે એને, તો પછી એ વખતે જો એક્શન લેવાયો હોત, કારણ કે એવું કહેવાય છે કે એને એવું કીધેલું કે તું ફરિયાદ ના કરી, જો એ વખતે જ કર્યો તો આ મામલો ના હોત ને? એટલે યસ, એ કહી શકાય. મેડમ, જે રીતના યુવતીના મોબાઈલમાંથી મેસેજ મળ્યો છે તેના જે ત્યાંના જે એનજીઓના સંચાલક છે તેમને મેસેજ કર્યો છે કે હેલ્પ મી, મારો કોઈ પીછો કર્યો છે, અને એ પણ ટ્રેનના બાથરૂમમાંથી જે મેસેજ કરવામાં આવ્યો છે, છતાં પણ ત્યાંના સંચાલકે શું પોલીસને જાણ કરી હતી કે નથી કરી? ના, નથી કરી. એમની સામે કોઈ કાર્યવાહી થશે ખરા? એ તપાસ દરમિયાન એમની કોણ બેદરકારી નિષ્કાળજી કે જે બી કોઈ જવાબદારી ઉપસ્થિત થશે તો કાર્યવાહી કરવામાં આવશે. રાત્રે જે એની ફ્રેન્ડ મળી હતી, ફ્રેન્ડની કઈ પૂછપરછ કરી છે? હા, પૂછપરછ ચાલુ છે એની.